હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ મિત્રો. કેમ છો? બધા મજામાં છો ને? આજે આપણે એક નવા વિડીયો સાથે હાજર થયા છે. શ્રાવણ મહિનો હવે શરૂ થઈ ગયો છે. હવે ઘણા શ્રાવણ મહિનો એકવાર ખાતા હોય, ચતુર્માસ એક ટાઈમ ખાતા હોય, તો પછી આપણે ફરાળી તો બનાવવું જ પડે. તો આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવીએ. બધા જ બનાવતા હોય છે સાબુદાણાની ખીચડી, પણ હું મારા ઘરે કેવી રીતે બનાવું છું એ હું તમને બતાવીશ. હું પહેલાં તમને એને ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો મેં 200 ગ્રામ સાબુદાણા રાત્રે પલાળી દીધા હતા, 200 ગ્રામ, અને એમાં મેં એક આંગળીનું આટલું બેટકું ડૂબે ને એટલું જ પાણી ઉપર રાખવાનું છે. તો સવારમાં ફૂલીને જો એકદમ પોચા થઈ ગયા છે. જો પલળીને એકદમ સરસ પોચા થઈ ગયા છે. જુઓ 200 ગ્રામ મેં લીધા હતા અને 2 પાણીએ ધોઈ લીધા છે. અને પછી એને મેં આપણે આંગળીનું બેટકું ડૂબે એટલું જ ઉપર પાણી રાખવાનું, એટલે પછી ઢાંકી દેવાનું. તો સવારે આખું ફૂલીને તમારો વાડકો ભરાઈ જશે. અને 2 નંગ મેં બટાકા લીધા છે, તે બાફીને સમારી લીધા છે. અડધી વાટકી સિંગદાણાનો ભૂકો છે, સિંધવ મીઠું છે, લીલા મરચાં છે, જીરું છે અને અડધી વાટકી દહીં છે. હવે મેં પેનમાં 2 મોટી ચમચી તેલ મૂક્યું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું ઉમેરીશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આ 1 ચમચી જીરું ઉમેરીશું. આપણું જીરું તતરી જાય એટલે આપણે એમાં બટાકા ઉમેરી દઈશું. જો જીરું થઈ ગયું છે આપણું. હવે એમાં આપણે બટાકા ઉમેરી દઈશું, જે બે નંગ સમારી રાખ્યા છે બાફીને. હવે 2 મિનિટ એને આપણે થવા દઈએ બટાકા, ત્યાર પછી સાબુદાણા ઉમેરીશું. અત્યારે 2 મિનિટ એને થોડા ગરમ થવા દઈએ, જેથી બટાકા બાફેલા તો છે પણ થોડા સોફ્ટ થઈ જાય. એટલે 2 મિનિટ થવા દઈએ આપણે. જો આપણા બટાકા મસ્ત સોફ્ટ થઈ ગયા છે એકદમ. હવે આપણે એમાં સાબુદાણા ઉમેરી દઈએ. એકદમ દાણો છૂટો બહુ મસ્ત સાબુદાણા પલળી ગયેલા છે આપણા. એક દાણો છૂટો છે. જો તમને ખ્યાલ આવતો જ હશે. વધારે પાણી પડી જાય તો બી એકદમ લોચા જેવી ખીચડી થઈ જાય અને મજા નહીં આવે. અને ઓછું પાણી પડી જાય તોય નહીં ચડે ખીચડી આપણી. એટલે પાણી હંમેશા બહુ સાચવીને આમાં ઉમેરવું પડે છે આપણે. જો હવે એને 2 મિનિટ આપણે ઢાંકીને થવા દઈએ, પછી મસાલા કરીએ, જેથી સાબુદાણા અને બટાકા સરસ મિક્સ થઈ જાય. 2 મિનિટ આપણે એને ઢાંકીને થવા દઈએ. ધીમા તાપે થવા દઈશું 2 મિનિટ. જો 2 મિનિટ થઈ ગઈ છે. આપણે હવે જોઈ લઈએ, જોઈને હલાવી લઈએ. જુઓ સાબુદાણા પણ આપણે ચડવા લાગ્યા છે. હવે આપણે એમાં સિંધવ મીઠું ને મરચું એવું ઉમેરી દઈએ. જો સિંધવ મીઠું હું ઉમેરું છું. 1 અને નાની ચમચી છે મારી, નાની ચમચી 1.5 ઉમેર્યું છે મેં. પછી આ 4 નંગ લીલા મરચાં છે ક્રશ કરેલા, તે લીલા મરચાં 4 નંગ ઉમેરીએ છીએ. અને મારા મરચાં તીખા લીધા છે મેં. અને સિંગદાણાનો ભૂકો પણ ઉમેરી દઈએ આપણે. હવે આપણે મિક્સ કરી લઈએ. જો આપણે અત્યારે હલાવીને હવે ફરી પાછા ઢાંકીને 2 મિનિટ થવા દઈશું. આપણા અંદર મીઠું, લીલા મરચાં, સિંગદાણાનો ભૂકો બધું ઉમેરી દીધું છે. હવે ફક્ત દહીં જ ઉમેરવાનું છે. ઘણા લીંબુનો રસ પણ ઉમેરતા હોય છે, તો લીંબુના રસથી વાંધો તો કશો નહીં, પણ જો આપણે દહીં ઉમેરીએ ને તો દહીં એકદમ ચીકાસવાળું હોય છે ને, તો સાબુદાણાની ખીચડી એકદમ લીસી ને એમ સિલ્કી લાગશે તમને.
કોઈ વાર દહીં નાખીને પણ ટ્રાય કરી જોજો. બહુ સરસ બને છે દહીંવાળી પણ ખીચડી, એટલી સરસ લાગે છે. હવે આપણે એને ઢાંકીને ફરી 2 મિનિટ થવા દઈએ કે જેથી સાબુદાણા આપણા થોડા કાચા છે તો ચડી જાય. જો હવે આપણે જોઈ લઈએ 2 મિનિટ થઈ ગઈ છે. હવે જોઈ લઈએ સાબુદાણા ઓલમોસ્ટ ચડી જ ગયા છે અને હવે આપણે એમાં દહીં ઉમેરી દઈએ. જો અડધી વાડકી આપણે દહીં ઉમેર્યું છે. હવે એકદમ આ દહીંના હિસાબે થોડી લોચા પટ્ટી પણ સરસ થશે અને એકદમ સુંવાળીને સિલ્કી થઈ જશે, કેમ કે દહીં ચીકાશવાળું હોય છે ને તો એનાથી ખીચડી ખૂબ સરસ થાય છે. તમે દહીંવાળી પણ ટ્રાય કરજો, ખૂબ સરસ બનશે. તમે લીંબુના ટેસ્ટવાળી પણ ભૂલી જશો, એટલી સરસ આ દહીંવાળી બને છે. ખાટી મીઠી સરસ છે. ખાંડ પણ તમે ઉમેરી, જો તમને ગમતી હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો, ઓપ્શનલ છે ખાંડ. મેં અત્યારે ઉમેરી નથી ખાંડ, કેમ કે મને ખાંડવાળું ભાવતું નથી એટલા માટે. બાકી ઘણાને ખાંડવાળી ગમતી હોય છે તો તમે ખાંડ પણ અંદર 1-2 ચમચી ઉમેરી શકો છો. હવે આપણે દહીં ઉમેર્યું છે ને 2 મિનિટ એને ઢાંકીને થવા દઈએ ફરી પાછા. જો હવે આપણે 2 મિનિટ થઈ ગઈ છે, આપણે ફરી જોઈ લઈએ હલાવીને. જો કમ્પ્લીટ આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. સહેજ પણ નીચે ચોંટી નથી, જુઓ તમે એ પણ જોઈ શકો છો. નહીં તો ઘણી ખીચડી ચોંટી જાય ને તો તમે અડધી ચોંટેલી હોય ને અડધી જ ખાવામાં તો આવે, બીજી અડધી તો નીચે બૂંદે જ ચોંટી જાય. પણ આ બિલકુલ ચોંટી નથી. જો આખું આપણું તળિયું ચોખ્ખું છે અને ખીચડી પણ સરસ આપણી થઈ ગઈ છે. જુઓ સુગંધ પણ સરસ આવે છે. એકલી ખીચડીથી જ આપણું મસ્ત પેટ ભરાઈ જાય ફરાળી ખાવાનું બનાવીએ ત્યારે. એકચ્યુઅલી આ ખાવાના કરતાં ફરાળી ખાવાનું વધારે મન થાય આપણને. જો આપણું થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દઈએ અને આપણે હવે સર્વ કરી લઈએ. જો આપણી ખીચડી મસ્ત સાબુદાણાની બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપર ધાણાથી ગાર્નિશિંગ કરી લીધું છે આપણે. હવે સરસ ખીચડી બની ગઈ છે અને સુગંધ પણ સરસ આવે છે. તમે પણ ઘરે એ રીતે જરૂરથી બનાવજો. બધા બનાવતા તો હોય જ છે, પણ હું મારી રીતથી તમને બનાવીને બતાવું છું કે ભાઈ અમે આવી રીતે બનાવીએ છીએ. બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે, પણ તમે આ રીતે જરૂરથી બનાવજો તો ખૂબ સરસ લાગશે. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં પણ લખી જણાવજો કે કેવી લાગી અને તમે બનાવી કે નહીં એ પણ લખી જણાવજો તો મને ખૂબ આનંદ થશે. અને કમેન્ટ બોક્સમાં પણ લખી જણાવજો અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો મિત્રો. આપણે નવા વિડીયોમાં મળીશું મિત્રો. બાય, જય શ્રી કૃષ્ણ.